નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 23 જૂન 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। નર્મદા, છોટાઉદેપુર અને વડોદરામાં રવિવારે ભારે વરસાદની આગાહી। 2 દિવસ બાદ અમદાવાદમાં હળવા વરસાદના સંકેત। વડોદરા, ભરૂચ અને સુરતમાં સોમવારે ધોધમાર વરસાદ પડી શકે છે। વરસાદ શરૂ થવાના પણ સંકેતો આપવામાં આવ્યા છે। અમદાવાદ સહિત રાજ્યભરમાં આગામી દિવસોમાં ચોમાસાના વરસાદની શરૂઆત થવાના હવામાન ખાતા દ્વારા સંકેતો આપવામાં આવ્યા છે। મધ્ય ગુજરાતના નર્મદા, છોટાઉદેપુર અને વડોદરામાં રવિવારના રોજ તેમજ વડોદરા, ભરૂચ અને સુરતમાં સોમવારના રોજ ભારે વરસાદ પડવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે। આ સિવાય અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારમાં રવિવારથી ગાજવી સાથે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ શરૂ થવાના પણ સંકેતો આપવામાં આવ્યા છે। હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ રવિવારના રોજ નર્મદા, છોટાઉદેપુર અને વડોદરામાં ભારે વરસાદ પડશે, જ્યારે સોમવારના રોજ વડોદરા, ભરૂચ અને સુરતમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। વધુમાં હવામાન ખાતાએ તેની અખબાર યાદીમાં જણાવ્યું છે કે નવસારી, વલસાડ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરત, તાપી, ડાંગ, ગીર સોમનાથ અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે શનિવારના રોજ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડશે। રવિવારના રોજ આણંદ, પંચમહાલ, દાહોદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં હળવો વરસાદ પડી શકે છે। સોમવારના રોજ ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને બોટાદમાં ગાજવી સાથે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગે કહી દીધું, ગુજરાતમાં વરસાદનું જોર વધશે। ગુજરાતમાં વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી। હવે હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે। અમદાવાદના હવામાન કેન્દ્રના ડાયરેક્ટર મનોરમા મોતીએ રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવના વ્યક્ત કરીને આગામી દિવસોમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે। ડૉક્ટર મોતીએ જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 5 દિવસ છૂટો છવાયો વરસાદ રહેવાની સંભાવનાઓ છે। આગામી 3 દિવસ હળવો વરસાદ થવાની સંભાવના છે। 25 થી 26 તારીખે વરસાદ વધવાની સંભાવના છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।